હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું થોડા તેલમાં 2 થી 3 ચમચી તેલમાં પાપડ પૌવા। તો એ માટે મેં અહીંયા જે નાયલોન પૌવા આવે છે, જે પતલા પૌવા આવે છે, એ પૌવા મેં લીધા છે। આ 500 ગ્રામ પૌવા છે। તો આપણે એને પહેલાં તેલ વગર જ એમ જ આપણે થોડા શેકી લઈશું, એટલે આ રીતે ભગાય એ રીતે આપણે શેકી લઈશું। તો મેં આ એક કઢાઈમાં અડધા પૌવા લીધા છે। મારી કઢાઈ નાની છે એટલે મેં અડધા લીધા છે। જો તમારે જો મોટું વાસણ હોય તો તમે બધા પૌવા એક સાથે શેકી લેવાના। તો આ રીતે આપણે હલાવતા જઈને ધીમા ગેસે આપણે 2 થી 3 મિનિટ શેકીશું, એટલે આપણા પૌવા શેકાઈ જશે। તો 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણા પૌવા સરસ શેકાઈ ગયા છે। આ રીતે ભૂકો થઈ જાય એટલે આપણા પૌવા શેકાઈ જાય। જો તમારે તડકો હોય તો તમે તડકામાં પણ મૂકશો ને તો પણ સરસ ક્રિસ્પી થઈ જશે। આપણે ખાલી ક્રિસ્પી થાય એવા જ આપણે શેકવાના છે। તો આ રીતે હું બીજા અડધા પૌવા પણ શેકી લઈશ। તો આપણા બીજા પણ પૌવા શેકાઈ ગયા છે। હવે એને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈશું। તો હવે મેં એક કઢાઈમાં 3 ચમચી તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં મરચાંને તળી લઈશું। તો ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું। તો આપણા મરચાં ક્રિસ્પી થવા જ આવે, થોડા ક્રિસ્પી થયા, થોડા બાકી છે, હજી થોડી વાર રહેવા દઈશું એટલે થઈ જશે। એટલે એની સાથે આપણે આ લીમડાના પાન પણ એડ કરી દઈશું। એ પણ આ પાન મેં સૂકવેલા છે એટલે એને ક્રિસ્પી થતાં વાર નહીં લાગે। તો 2 જ મિનિટમાં આપણે આ મરચાં અને લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા। હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું। હવે એ તેલમાં આપણે આ કાજુના ટુકડા આપણે તળી લઈશું। તો મેં 12 થી 13 કાજુ લઈ એના 2 ફાડિયા કરી લીધા છે। એને પણ આપણે થોડી વાર માટે તળી લઈશું। તો આપણા કાજુનો પણ કલર ચેન્જ થઈ ગયો છે। હવે એને પણ આપણે ડીશમાં લઈ લઈશું। એમાં આપણે 1 વાટકી સિંગદાણા લીધા છે, એને પણ એડ કરી દઈશું। એને પણ આપણે શેકી લઈશું। તો આપણા સિંગદાણા થોડા શેકાઈ ગયા છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને આમ જ આપણે સિંગદાણાને થોડા શેકાવા દઈશું। તેલ થોડું ઠંડુ થશે પછી એમાં આપણે મસાલા કરીશું। જો ગરમ તેલમાં જ આપણે મસાલા કરીશું તો આપણા મસાલા બળી જશે। તો તેલ થોડું ઠંડુ થઈ ગયું છે। હવે એમાં આપણે મેં 1 ચમચી ધાણા, આખા ધાણા, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી જીરુંને શેકી અને આ રીતના અધકચરા મેં ક્રશ કરી લીધા છે, એ આપણે એડ કરી દઈશું। એમાં 1 ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું એડ કરીશું। બધું મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને એમાં જે આપણે તળીને કાજુ, મરચાં, લીમડો નાખેલા એ પણ આપણે એડ કરી દઈશું। બધું સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે આ વઘાર આપણે જે પૌવા શેકીને રાખેલા છે એના ઉપર આપણે એડ કરી દઈશું। હવે આ બધું સરસ મિક્સ કરી લઈશું। એમાં આપણે હવે 3 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું। હવે આને સરસ મિક્સ કરી લઈશું। જો તમારું વાસણ મોટું હોય તો તમે ડાયરેક્ટ વઘારમાં પણ આ પૌવા એડ કરી અને મિક્સ કરી શકો। તો પાપડ પૌવા માટે આપણા પૌવા તૈયાર છે। હવે આપણે પાપડને શેકી લઈએ।
તો મેં અહીંયા અડદના પાપડ લીધા છે, તો મારા મોટી સાઈઝના છે, મેં 4 પાપડ લીધા છે. હવે એને આપણે શેકી લઈશું. તો આપણે સ્લો ગેસ પર આ રીતે ફેવરી અને પાપડને શેકી લઈશું. તો આપણો આ પાપડ શેકાઈ ગયો છે. આ રીતે આપણે બધા પાપડને શેકી લઈશું. તો આપણા પાપડ શેકાઈ ગયા છે. એના આપણે હવે થોડા ટુકડા કરી લઈશું. આ રીતે આપણે બહુ ઝીણા ટુકડા નહીં કરવાના, આ રીતે આપણે ભાગી લઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા પાપડ પૌવા. એકદમ ઓછા તેલમાં અને હેલ્ધી એવા આપણા પાપડ પૌવા તૈયાર છે. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.